આજે આપણે મારુંના ભજીયા બનાવીએ છીએ। એમાં લીંબુનું પાણી જોશે, લસણ જોશે, નિમક જોશે, લીલા મરચાં જોશે, આદું જોશે ને ધાણા જોશે, સૂકું મરચું જોશે ને હળદર જોશે, ચણાનો લોટ જોશે ને બટેટાની વેફર જોશે। હવે હું ભજીયા બનાવું છું। બટેટાની આટલી મોટી સ્લાઈસ હોવી જોઈએ। આમાં નાખું છું બટેટા। હવે આમાં બે ચમચી રસ નાખું છું લીંબુનો, લસણ નાખું છું 2 ચમચી, નિમક નાખું છું અનુસાર, ધાણા નાખું છું, આદું નાખું છું 2 ચમચી, મરચાં નાખું છું, લાલ ભૂકી મરચાંની નાખું છું થોડીક, હળદર નાખું છું, ચણાનો લોટ નાખું છું, પછી હાથેથી હલાવવાનું। ઓછો હોય તો ચણાનો લોટ થોડોક નાખવાનો ને થોડુંક પાણી પણ નાખવાનું, પછી હલાવવાનો। આમ બધો મસાલો ભેગો થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનો। હલાવાઈ ગયું છે, બધું મિક્સ થઈ ગયું છે। હવે હું ભજીયા પાડું છું। આ તેલ મૂક્યું છે, ગરમ થાય એટલે હું ભજીયા પાડું। હું ભજીયા પાડું છું। આ તેલ ગરમ થઈ ગયું છે। હવે તે કઢાઈમાં નાખવાના એક એક। આ ભજીયા લાલ ના થવા જોઈએ। થઈ ગયા છે, આમ તો કાઢી લઉં છું। હવે હું મારુંના ભજીયાની ચટણી બનાવું છું। એમાં ગાજર જોઈએ, કાકડી જોઈએ, ટમેટાં જોઈએ ને ભૂંગર મરચાં જોઈએ ને લીલા મરચાં જોઈએ। હવે જ્યુસરમાં ગ્રાઇન્ડ કરવાની। હું આ જ્યુસરમાં નાખું છું બધું। પછી એમાં જરાક લીંબુનો રસ નાખવાનો, નિમક નાખવાનો 1 ચમચી, મરચાં લીલા નાખવાના, જરાક જાડી છે એટલે હું પાણી નાખું છું આમાં।
થઈ ગઈ છે, આવી હોવી જોઈએ. મારુંના ભજીયાની ચટણી આવી જાડી ને આવી હોવી જોઈએ. આ મારુંના ભજીયા.